નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આપ જે ગાયનો વિડીયો જોઈ રહ્યા છો તે દેખાવે ખૂબ જ સારી છે। ગાયને બીજું વેતર ચાલુ છે, 8 લીટર દૂધ છે એવું ગાયના માલિકનું કહેવું છે। તેની કિંમત છે 60,000 રૂપિયા। કિંમતમાં ફારફેર કરી આપવામાં આવશે। જે કોઈ મિત્રોને ગાય લેવાની ઈચ્છા હોય તેને ગાયના માલિકનો રૂબરૂ અથવા ફોન પર સંપર્ક કરવો। તેનું નામ છે ભરતભાઈ, ગામ કંદેવાળિયા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ। તેમનો મોબાઈલ નંબર છે 990949 62704। ત્યાર પછી બીજા નંબર ઉપર ભેંસ છે। જે ભેંસનો વિડીયો જોઈ રહ્યા છો તે ભેંસને ત્રીજું વેતર છે, 15 દિવસની વાર છે એવું માલિકનું કહેવું છે। ભેંસ દેખાવમાં ખૂબ જ સારી છે। તેની કિંમત માલિકના કહેવા મુજબ 90,000 રૂપિયા છે। કિંમતમાં ફારફેર કરી આપવામાં આવશે। જે કોઈ મિત્રોને ભેંસ લેવાની ઈચ્છા હોય તેને ભેંસના માલિકનો રૂબરૂ અથવા ફોન પર સંપર્ક કરવો। તેમનું નામ છે મોહનભાઈ, ગામ વાંક્યા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી। જેનો મોબાઈલ નંબર છે 97 255 071 22।